નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિશ્વેશ્વર આપ સર્વોની નજર સમક્ષ. મિત્રો, આજે ધોરણ 10 વિજ્ઞાનનો લેક્ચર 6 ચેપ્ટર 12 મળ્યા છીએ. તો મિત્રો, આગળના લેક્ચર જોવાના જે પણ મિત્રોને બાકી છે એ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એટલે કે પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકશો. સાથે સાથે તમારે આગળના ચેપ્ટર જોવાના બાકી છે એ પણ પ્લેલિસ્ટમાંથી જોઈ શકશો. અને આની પીડીએફ જોતી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ડાઉનલોડ કરવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એની તમે વિઝિટ કરો અને એમાંથી તમે ડાઉનલોડ કરી શકશો. સ્વઅધ્યયન પોથી હોય, સ્વાધ્યાય પોથી હોય, એકમ કસોટી હોય, આઈએમપી પ્રશ્નપત્રોની પીડીએફ હોય, તમામ વસ્તુ આપણી એપ્લિકેશન પરથી મેળવી શકશો. આપણા વિડીયો લેક્ચર આપણી યુટ્યુબ ચેનલ ઉપર દરરોજના દરરોજ મુકાઈ રહ્યા છે અને આઈએમપી પ્રશ્નો પણ મુકાઈ રહ્યા છે. તો મિત્રો, તમારે ખાસ એક જ વસ્તુ કરવાની છે, વિડીયોને લાઈક અને શેર કરવાની છે અને તમારા મિત્ર સર્કલ તમારી સાથે જોઈન્ટ કરવાના છે. અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવો લેક્ચર નંબર 6માં આગળ વધીએ. રોજિંદા જીવનમાં એસી વાપરવાથી થતા ફાયદા. તો પહેલું, ડીસીના ઉત્પાદનની સાપેક્ષે એસીનું ઉત્પાદન કરવું સહેલું અને સસ્તું છે. એસીને ખૂબ જ ઓછી ઉર્જાના વ્યય સાથે વાહકતા વડે દૂરના અંતર સુધી પ્રસારિત કરી શકાય છે. વિદ્યુત ઉર્જાના ખૂબ જ ઓછા વ્યય સાથે એસી વોલ્ટેજમાં વધારો કે ઘટાડો કરી શકાય છે. એટલે તમે આનો તફાવત જોશો ને ગ્રાઇડમાં, એ કરી નાખો તો આ બધું આવી જાય. એક દિશ પ્રવાહ ડીસીના ગેરફાયદા. તો એસીના ઉત્પાદનની સાપેક્ષે ડીસીનું ઉત્પાદન ઘણું અઘરું અને ખર્ચાળ છે. ડીસીને તમે દૂરના અંતર સુધી લઈ જાઓ તો વિદ્યુત ઉર્જાનો વ્યય મોટા પ્રમાણમાં થાય અને વિદ્યુત ઉર્જાનો વ્યય કર્યા સિવાય ડીસી વોલ્ટેજ નિયંત્રિત મેળવી શકાતું નથી. વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 ની રંગીન બુક હાથેથી લખેલી રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનને આવરી લેતી ધોરણ 10 માટે અતિ ઉપયોગી પંચામૃત, સરળ શબ્દોમાં રજૂઆત, વિશિષ્ટ લખાણ શૈલી, દરેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ, આ તમામ વસ્તુઓ આપણી એક રંગીન બુકમાં આપેલી છે. આ બુક તમારે જોતી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે. એપ્લિકેશનને ડાઉનલોડ કરો, તમારા મિત્ર સર્કલને જાણ કરો, જ્યાંથી બધી વસ્તુ તમને મેળવી શકશો. વિદ્યુત જનરેટરનો સિદ્ધાંત જણાવો. જે આપણે આગળ આવી ગયું. શું હતો? બોલો. વિદ્યુત ચુંબકીય પ્રેરણા સિદ્ધાંત પર કાર્ય કરે છે અને આમ સિદ્ધાંત એવું કહે ને તો યાંત્રિક ઉર્જાનું વિદ્યુતમાં રૂપાંતર કરે. એકદિશ પ્રવાહના કેટલાક સ્ત્રોતોના નામ આપો. તો સૂકો કોષ, બેટરી, ડીસી જનરેટર, સૂર્યકોષ. કયા સ્ત્રોત ઉલટ સુલટ પ્રવાહ ઉત્પન્ન કરે છે? એસી જનરેટર, કાર, ઓલ્ટરનેટર, પછી લખ્યું છે બાઇસિકલ ડાયનેમો વગેરે. સાચો વિકલ્પ પસંદ કરો. તાંબાના તારનું એક લંબચોર ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં પરિભ્રમણ કરે છે. તેમાં પ્રેરિત થતા વિદ્યુતપ્રવાહ દિશા પર દર પછી બદલાય છે. બે ભ્રમણ, એક ભ્રમણ, અડધા ભ્રમણ કે અડધા ભ્રમણ. આવડે તે બધાને અડધા પરિભ્રમણ. અર્ધ પરિભ્રમણ પછી તેના દિશા કેવી થાય છે? ઉલટાય છે. ઘરેલું વિદ્યુત પરિવર્તનમાં વપરાતા વાયરના 3 પ્રકારના નામ. મોસ્ટ ટાઈમી પ્રશ્નો. અને તેના આવરણ સંબંધિત રંગોના સંદર્ભમાં જણાવો. પહેલું છે લાઈવ વાયર. એને કહેવાય જીવંત અથવા પોઝિટિવ વાયર, જેના ઉપર લાલ રંગનું અવાહક આવરણ હોય છે. ન્યુટ્રલ વાયર, ન્યુટ્રલ કહેવાય અથવા નેગેટિવ વાયર કહેવાય, તેના પર કાળા રંગનું અવાહક આવરણ હોય છે. અર્થિંગ વાયર, તેના પર લીલા રંગનું અવાહક આવરણ હોય છે. આપણા દેશમાં વપરાતા લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયરના વિદ્યુત સ્થિતિમાન જણાવો. આ વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો આપણા દેશમાં વિદ્યુત સ્થિતિમાન 220 વોલ્ટ અને ન્યુટ્રલ વાયર નું વિદ્યુત સ્થિતિમાન 0 વોલ્ટ છે. આ વાયરો વચ્ચે વિદ્યુત સ્થિતિમાન તફાવત 220 - 0 એટલે 220 વોલ્ટ. હેલો છે. અર્થિંગ એટલે શું? શા માટે અર્થિંગ કરવામાં આવે? તો યાદ રાખજો, અર્થિંગ વાયર મોટા ભાગે ધાતુનું આવરણ ધરાવતા વિદ્યુત સાધનોમાં સુરક્ષાના ઉપાય માટે કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો શોક લાગતો નથી. અને જ્યારે પણ અર્થિંગ દરમિયાન શોક લાગે છે ત્યારે વિદ્યુત પ્રવાહ આપણી ચામડીમાંથી પસાર થઈને ડાયરેક્ટ એ જમીનમાં જતો રહે છે. આથી અર્થિંગ કરવું દરેક ઉપકરણને શું છે? જરૂરી છે. ઉદાહરણ તરીકે વિદ્યુત ઇસ્ત્રી હોય, ટોસ્ટર હોય, ટેબલ પંખો હોય, રેફ્રિજરેટર વગેરેને અર્થિંગ કરવું જરૂરી છે.
કેટલીક વાર આપણને અવાહક પર એનું પીગળી જાય ત્યારે ધાતુના આવરણમાંથી વિદ્યુત પ્રવાહ વહે છે. આવા સાધનને કોઈ વ્યક્તિ અડે તો ભયંકર વિદ્યુત ચોક લાગે છે. આથી અર્થિંગ વાયર જો રાખવામાં આવ્યો હોય તો ખૂબ જ નીચા વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ ઓછો વહે છે. આથી એનાથી બચી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પ્લે સ્ટોર પર મુકાઈ ગઈ છે. તો મિત્રો, તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જેમાં ડાઉનલોડ કર્યા બાદ જેમાંથી તમે ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, નાના સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર બીજું ઘણું બધું મેળવી શકો છો. અને સાથે સાથે આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ મેળવી શકો છો. તો તમારા મિત્ર સર્કલને ખાસ જાણ કરો અને તમે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. આ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો. ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયરિંગ પદ્ધતિની લાક્ષણિકતાની ચર્ચા કરો. ચર્ચા હું અહીંયા જ કરી દઉં છું. અર્થિંગ વાયર આપેલો છે, જેની વાત કરી. લાઈવ વાયર આપેલો છે લાલ રંગનો. ન્યુટ્રલ વાયર આપ્યો છે કાળા રંગનો વાયર. એમાં ઇલેક્ટ્રિસિટી બોર્ડમાંનો ફ્યુઝ, વિદ્યુત મીટર. પછી અહીંયા આખું તમને આખી સ્વિચ બોર્ડ આપેલું છે. એમાંથી પ્રવાહ જાય છે, લાઈવ વાયરમાંથી પસાર થાય. P1, P2 અને P3 માંથી પસાર થાય ન્યુટ્રલ વાયર. S1, S2, S3. આ S1, S2 અને S3 એ સ્વિચ છે, ઓન ઓફ સ્વિચ. P1, P2, P3 એ શું છે મિત્રો? પ્લગ છે. આ તમારે દોરવાની છે. આપણને ઘરોમાં વિદ્યુત પાવર પુરવઠો મેઇન સપ્લાય દ્વારા મળે છે. આ સપ્લાય લાઈવ પોઝિટિવ વાયર, ન્યુટ્રલ વાયર અને અર્થિંગ વાયર દ્વારા આવે છે. લાઈવ અને ન્યુટ્રલ વાયર વચ્ચે વિદ્યુત સપ્લાયનો તફાવત 220 વોલ્ટના એસીની આવૃત્તિ 50 હર્ટ્ઝ. ઘરમાં લગાડેલા મીટર બોર્ડમાં આ વાયરો મુખ્ય ફ્યુઝમાં પસાર થઈને વિદ્યુત મીટરમાં દાખલ થાય છે. તેને મેઇન સ્વિચમાંથી પસાર કરી ઘરના લાઈવ વાયર સાથે જોડવામાં આવે છે. આ વાયરો ઘરના જુદા જુદા પરિપથોને વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે. યાદ રાખજો, 15 એમ્પિયરના પ્રવાહ માટે ઊંચો વોલ્ટેજ ધરાવતા હોય, પાવર હોય, ગીઝર, એર કુલર વગેરે. 5 એમ્પિયર માટે બલ્બ, પંખા અને રેડિયો વગેરે વપરાય છે. અને અર્થિંગ વાયર હોય તો ઘરની નજીક ઊંડે જમીનમાં ધાતુની પ્લેટ સાથે જોડેલો હોય છે. ઘરની અંદર દરેક પરિપથમાં અલગ અલગ ઉપકરણો લાઈવ અને ન્યુટ્રલ વાયરો વચ્ચે જોડવામાં આવે છે. દરેક ઉપકરણને અલગ ઓન ઓફ સ્વિચ હોય છે, જેનાથી તમે ઓન કરીને એમાંથી વિદ્યુત પ્રવાહ મેળવી શકો છો. ફ્યુઝ ઉપર નોંધ લખો. વિદ્યુત ફ્યુઝ એટલે શું, તે કેવી રીતે કાર્ય કરે છે? યાદ રાખજો, ફ્યુઝ જે છે ને એક મહત્વનો વિદ્યુત ઘટક છે. નીચા ગલનબિંદુ વાળો ઘટક છે. જો ફ્યુઝમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ વધી જાય તો ફ્યુઝ પીગળી જાય છે, જેને લીધે બાકીના ઉપકરણો બંધ થઈ જાય છે. અને બાકીના ઉપકરણો બંધ થઈ જતા યાદ રાખજો, કોઈ પણ ઉપકરણને નુકસાન થતું નથી. ફ્યુઝ વિશેના અગત્યના વાત. જો ફ્યુઝને હંમેશા લાઈવ વાયર સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. આઈએમપી સવાલ પૂછાય કે એને હંમેશા લાઈવ વાયર સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. ફ્યુઝને હંમેશા પરિપથની શરૂઆતમાં જોડવામાં આવે છે. ફ્યુઝ વાયર જેમ જાડો તેમ તેનો વિદ્યુત પ્રવાહ વહેવાની ક્ષમતા વધુ હોય છે. મહત્તમ વિદ્યુત પ્રવાહ જે પરિપથ ખમી શકે તેના કરતાં ઓછો વિદ્યુત પ્રવાહ ધારણ ક્ષમતા વાળો ફ્યુઝ વાપરો. એટલે જે પરિપથ જેટલો ફ્યુઝ ખમી શકે એટલી ક્ષમતાવાળો આપણે ફ્યુઝ લાવવો જોઈએ. ઘરેલું વિદ્યુત પરિપથમાં વપરાતા બે વિવિધ પ્રકારના વિદ્યુત ફ્યુઝ આકૃતિમાં બતાવેલા છે, તે તમે જોઈ શકો છો. વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત પરિપથ તથા વિદ્યુત ઉપકરણમાં વહેતા અનિચ્છનીય ઉચ્ચ વિદ્યુત પ્રવાહને અટકાવી સંભવિત નુકસાનથી બચી શકાય છે. ફ્યુઝ પીગળે છે ત્યાં વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો, અહીંયા આપણે લેક્ચર નંબર 6 આ ચેપ્ટરનો પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.